અને રાજકોટમાં બહુ જૂજ એવી જગ્યાએ છે જ્યાં તમને નેચરલ ફ્રૂટનો આઈસ્ક્રીમ જોવા મળતો હશે. મેઇન સ્પેશિયાલિટીમાં એવું છે કે આપણે કોઠી આઈસ્ક્રીમ લેવા છે જે સલડીમાં બહુ પ્રખ્યાત છે અમરેલી જિલ્લામાં. જે પછી એક છે સુરતનો કોકો, જે સુરતમાં બહુ ફેમસ ડ્રિંક છે, બહુ ફેમસ ડ્રિંક છે. એટલે એ એક આપણે લાવ્યા છીએ. અને માણેક ચોકની પ્રખ્યાત આઈસ્ક્રીમ સેન્ડવિચ બી અહીંયા મળે છે. તમે ફેમિલી સાથે આવો ને તો આ બધી વસ્તુઓ એક જ જગ્યા ઉપર ઉપલબ્ધ છે, જે તમને રાજકોટમાં બહુ ઓછી જગ્યાએ આ બધી વસ્તુ એક જગ્યાએ જોવા મળશે. ચલો આ બટર લગાવી દીધું છે, ન્યુટ્રેલા. ઓકે, આ મેંગો છે ને, એ સીઝન સ્પેશિયલ જ ટ્રાય કરી. એકદમ એટલે એકદમ નેચરલ છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. એક્ઝેક્ટ લોકેશનની વાત કરું તો રાજકોટનો ચંદ્રેશનગર મેઇન રોડ છે અને સામે છે IFB પોઈન્ટ અને આગળ આવે મવડી ફાયર સ્ટેશન. હું આવ્યો છું રમપમ આઈસ્ક્રીમ એન્ડ કેફેમાં અને આ જગ્યાની વિશેષતાની વાત કરું ને તો અહીંયા કોઠી આઈસ્ક્રીમ મળે છે, જે ગુજરાતના સલડી ગામનો શિવ આઈસ્ક્રીમ જે બહુ પ્રખ્યાત છે કોઠી આઈસ્ક્રીમ. અને રાજકોટમાં બહુ જૂજ એવી જગ્યાએ છે જ્યાં તમને નેચરલ ફ્રૂટનો આઈસ્ક્રીમ જોવા મળતો હશે, એ બી અહીંયા મળે છે. અને સુરતનો પ્રખ્યાત કોકો જે 5 થી 6 ફ્લેવરમાં અહીંયા બનાવવામાં આવે છે. અને એની સાથે લોટ્સ ઓફ મેનુ છે, એમની પાસે ઘણી બધી રેન્જ છે ફાસ્ટ ફૂડમાં. અને માણેક ચોકની પ્રખ્યાત આઈસ્ક્રીમ સેન્ડવિચ બી અહીંયા મળે છે. ગરમીનો માહોલ છે, એના લાયક જ આખો આ વિડીયો છે. તમે ફેમિલી સાથે આવો ને તો આ બધી વસ્તુઓ એક જ જગ્યા ઉપર ઉપલબ્ધ છે, જે તમને રાજકોટમાં બહુ ઓછી જગ્યાએ આ બધી વસ્તુ એક જગ્યાએ જોવા મળશે. અને હવે અંદર છે ને ઓનર જોડે વાત કરીએ અને પછી આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? મજામાં? શું નામ તમારું? કેવિન કાછડિયા. તમારું? ભાવિક કાછડિયા. બંને ભાઈઓ જ છો? હા, બંને ભાઈઓ. ઓકે, હવે આપણી અહીંની મેઇન સ્પેશિયાલિટી શું છે? મેઇન સ્પેશિયાલિટીમાં એવું છે કે આપણે કોઠી આઈસ્ક્રીમ લેવા છે જે સલડીમાં બહુ પ્રખ્યાત છે અમરેલી જિલ્લામાં. તો ત્યાંનું કોઠી આઈસ્ક્રીમ છે ને આપણે રાજકોટમાં લેવા છે. જે એ લોકો છે ને શિવ આઈસ્ક્રીમ કરીને છે ત્યાં સલડીમાં, એ 17 વર્ષથી લાસ્ટ કોઠી આઈસ્ક્રીમ બનાવે છે. એટલે એમની ક્વોલિટી અને બધું બેસ્ટ છે. એમનું આઈસ્ક્રીમ આપણે રાજકોટની જનતા માટે લેવા. એટલે એ આઈસ્ક્રીમ છે એક, અને બીજું છે ફ્રૂટ આઈસ્ક્રીમ, જે નેચરલ ફ્રૂટમાંથી જ બને છે અને ફ્રૂટ તરીકે જ આપણે સર્વ કરી છીએ. એટલે એ નેચરલ ફ્રૂટ આઈસ્ક્રીમ છે. પછી એક છે સુરતનો કોકો, જે સુરતમાં બહુ ફેમસ ડ્રિંક છે, બહુ ફેમસ ડ્રિંક છે. એટલે એ એક આપણે લાવ્યા છીએ. આ 3 વસ્તુ એવી છે કે જે રાજકોટની પબ્લિકને ઓછી જોવા મળે, એ આપણે લાવ્યા છીએ. બાકી તો મેજોરિટી જે ફૂડ્સ આઇટમ હોય કેફેને લગતી બધી જ છે. ઓકે, હા. જેમ કે શું રાખીએ છીએ? આપણે સેન્ડવિચ રાખીએ છીએ, આપણે બર્ગર છે, એવી ઘણી બધી ફૂડ આઇટમ્સ છે, સ્પ્રિંગ રોલ છે, એવું બધું છે. આઈસ્ક્રીમ સેન્ડવિચ છે આપણી પાસે. પછી આપણી પાસે થિક શેક રાખીએ છીએ, મિલ્ક શેક રાખીએ છીએ, એવી અવનવી ઘણી વેરાયટી છે. જામુન સોટ્સ છે. અચ્છા, ઓકે. મેનુ તો ટૂંકમાં વધારે છે, મોટું છે, લાંબુ છે, પણ આપણે જે હાઇલાઇટમાં આગળ કીધું કે 3 પ્રોડક્ટ તો મેઇન આપણે ટેસ્ટ કરવાના છીએ. અને એક ચોથી વસ્તુ મને થોડીક ડિફરન્ટ લાગી, જે ઓછી જગ્યાએ મળતી હશે રાજકોટમાં, આઈસ્ક્રીમ સેન્ડવિચ. એ પણ આપણે ટ્રાય કરશું. આજનો ટૂંકમાં ગરમી સ્પેશિયલ આ વિડીયો છે, બધું કોલ્ડ વસ્તુ જ બધી આજે ટ્રાય કરવાના છે. હવે તમારી પરમિશન હોય તો એ એક આઈસ્ક્રીમ સેન્ડવિચ કેવી રીતના તૈયાર થાય એ બતાવીએ ને. ઓકે, થેન્ક યુ. ચલો આ બટર લગાવી દીધું છે, ન્યુટ્રેલા. ઓકે, ચોકલેટ સોસ. ચોકલેટ સિરપ. ચોકલેટ સિરપ માલાસ. આમાં આઈસ્ક્રીમ કઈ ફ્લેવરનો હોય છે? ચોકલેટ ફ્લેવર. ઓકે, આવી ગયું ચીઝ, આવી ગયો ચોકલેટ આઈસ્ક્રીમ. મોસ્ટ ઓફ બધી વસ્તુઓ આવી ગઈ છે અને આમાં અમુક વસ્તુઓ રિયલમાં તમને રાજકોટમાં કદાચ કંઈ જોવાય નહીં મળે એવી વસ્તુઓ રાખેલી છે. અને
આ એક સેમ્પલ માટે ભાઈ બતાવવા રાખ્યા છે. જો આ મેંગો ફ્લેવર છે, પછી આ ઓરેન્જ છે, ઓરેન્જ છે, દાડમ છે ને, આ દાડમ છે, પછી ગ્રીન એપલ છે, પછી જામફળ. હા, ઓકે. અને એમાં ને એમાં છે ને ભાઈએ આ રીતના પ્લેટર રાખ્યું છે. અને શું આપણે નામ આપેલું છે? ઓલ ઇન વન. ઓકે. અને ઓલ ઇન વનમાં 5 પીસ આવી રીતના જ આવે છે? ના, આપણે 4 પીસ સર્વ કરીએ છીએ. આ તો શું છે, 5 ફ્લેવર છે ને, માટે પબ્લિકને બતાવવા માટે આપણે 5 પીસ રાખેલા છે. ઓકે. બાકી ઓલ ઇન વન માટે આપણે 5 રાખ્યા. હા, બાકી કોઈ પણ પબ્લિક કે મારે આ 4 પીસ ખાવા છે, તમને 4 સર્વ કરીએ. ઓકે. અને એમાં ઓપ્શન છે, ઓપ્શન આ 4 જોઈ છે. એક વસ્તુ આ સારી છે, આવા ઓપ્શન ઓછા હોય છે કે તમને પહેલી વાર જો ટ્રાય કરવું હોય તો તમને એકી સાથે 4 ફ્લેવર આમાં મળી જાય. ઓકે. અને ચોકલેટ આઈસ્ક્રીમ સેન્ડવિચ એ પણ બહુ જૂજ જગ્યાએ તમને જોવા મળશે. પછી આ સુરતનો કોકો. હવે એમાં આ આઈસ્ક્રીમ છે, આ રમપમ સ્પેશિયલ છે, અને આ છે ગોટાળો, હે ને? હવે ફટાફટ છે ને પ્રાઇસ આપણે કહી દઈએ સાહેબ, આની કિંમત શું રહેશે? આમાં બધાની અલગ અલગ છે. આમાં 3 ફ્લેવર છે, પોમોગ્રેનેટ, ગ્રીન એપલ અને ઓરેન્જ. એમના છે 140 રૂપિયા ફૂલના. આપણે હાવ બી સર્વ કરીએ છીએ. એમાં 85 છે. પછી ગ્વાવા છે એમના 150 છે, અને મેંગો છે એના 160. ઓકે. અને આ ઓલ ઇન વન જોતું હોય તો? ઓલ ઇન વન જોતું હોય તો 160માં 4 પીસ સર્વ કરીએ. ઓકે. અને આ સેન્ડવિચનું 130, 130 રૂપિયા. ઓકે. અને આ તમારા રમપમ સ્પેશિયલ આઈસ્ક્રીમ સ્પેશિયલ સ્કૂપના છે એ 55 રૂપિયા, અને ગોટાળોના છે 40 રૂપિયા. ઓકે. અને કોકોના? કોકોમાં આપણે 6 રેન્જ છે, 55થી લઈને 135 સુધીનું. આપણે અલગ અલગ રેન્જ સર્વ કરી છે. નોર્મલ કોકો, કાજુ કોકો, કોકો વિથ આઈસ્ક્રીમ અને ચોકો ચિપ્સ કોકો, એ રીતે અલગ અલગ 6 વેરાયટી છે. ઓહો, આટલી રેન્જ બીજે જોવાની નહીં મળે. સ્પેશિયલી ફોર રાજકોટ. હવે અને આની અંદર બધા 2 સ્કૂપ ઉમેરેલા છે કોઠી આઈસ્ક્રીમના. સેન્ડવિચથી સ્ટાર્ટ કરીએ, કેમ કે અંદર આઈસ્ક્રીમ છે એ ફટાફટ મેલ્ટ થાય. જો આ રીતના ટેક્સચર છે એમનું. આ વસ્તુ છે ને અમદાવાદમાં માણેક ચોકમાં ટ્રાય કરી હતી, પછી રાજકોટમાં બહુ ઓછા ઓપ્શન છે. વચ્ચે આઈસ્ક્રીમની ફ્લેવર આવે છે, કોલ્ડ લાગે છે, અને બેઝ જે છે ચોકલેટનો જ છે, પણ ચીઝ નાખ્યું છે એટલે તમને ચીઝ સેન્ડવિચ ઓલી ખાતા હોય એના જેવી ફ્લેવર આવે. એકદમ ચીઝી છે. હવે આ કોકો ટ્રાય કરીએ આપણે. હા હા. તમે બેઝિકલી ક્યાં રાજકોટથી? રાજકોટ. તો આ વિચાર કેવી રીતના આવ્યો સુરતનો કોકો? મારા ભાઈના વાઈફ છે ને એ સુરતી છે, એટલે અચ્છા. હા, એટલે એમનો ટેસ્ટ છે આ. સુપર. એટલે એ મિસ કરતા હશે એટલે એમ થયું કે આપણે કંઈક પ્રેઝન્ટ કરીએ. સુપર. એમાં એ છે ને ગરમીનો સમય છે, અને આ વસ્તુ જે લોકોને પસંદ હોય ને એને ખરેખર મોજ આવી જશે. ના, એનર્જી ડ્રિંક તરીકે બી યુઝ થાય. હા. અને આ આઈસ્ક્રીમ જો ધીરે ધીરે મેલ્ટ થવા માંડ્યો છે. આ મેંગો છે ને, એ સિઝન સ્પેશિયલ જ ટ્રાય કરી. એકદમ એટલે એકદમ નેચરલ છે. હાફૂસ કેરી છે આમાં. કઈ હાફૂસ કેરી છે? હાફૂસ કેરી છે. મીઠો ટેસ્ટ આવે છે મસ્ત. અને એમાં છે ને આ ગ્રીન એપલ અને જામફળ છે ને, એ તો આપણે એનો જે બેઝ છે, છાલ છે, એ સાથે ખાઈ શકીએ. ઈટેબલ છે. હા. આની એક આપણે આવી રીતના અવોઇડ કરવું પડે. સુપર હો ભાઈ. એકચ્યુઅલમાં છે ને આ બધી ફ્લેવર મને ખાવાનું મન છે, પણ ઘણી બધી ઠંડી આઈટમ છે ને જાજુ બધું ટેસ્ટ નહીં કરી શકું. પણ મેંગો એકદમ નેચરલ મેંગો છે. અને મોસ્ટ ઓફ તમે જો માનો કે આ દાડમ છે ને, તો દાડમ જો તમને અહીંયા દેખાશે. અને અત્યારે જે ક્રેઝ વધ્યો છે કોઠી આઈસ્ક્રીમનો, એ વસ્તુ હવે ફાઇનલી આપણે ટ્રાય કરશું. જે એમની સ્પેશિયલ છે એ જ આપણે આઈટમ ટ્રાય કરશું. અને ગયા વર્ષે મેં સલડી ગામનો આઈસ્ક્રીમનો વિડીયો બનાવ્યો હતો, અને ભાઈ આજે સલડી અહીંયા ઊભું કરી દીધું છે. જ્યાંથી કોઠી આઈસ્ક્રીમની શરૂઆત થઈ એવું કહેવામાં આવે છે. અને તમે કદાચ આ તો રાજકોટમાં છો, બાકી તમે સલડી બાજુ કદાચ જાઓ, અમરેલી પાસે આવેલું છે, તો તમે એકવાર જરૂરથી એ મિસ ન કરતા. અમરેલી બાજુ જો નીકળો તો જવા જેવું છે. કન્ટિન્યુ ત્યાં કોઠીમાં આઈસ્ક્રીમ બનતો રહે છે, અને લોકો ત્યાં ખાતા હોય છે. આનું છે ને મેઇન ખાસિયત છે ને, દાણાદાર લાગે આખું આઈસ્ક્રીમ. એકદમ નેચરલ ફ્લેવર, પ્યોર દૂધમાંથી બને. પ્યોર દૂધમાંથી બને.
એટલે મેલ્ટ તરત ફટાફટ થવા માંડે જો બહાર હોય ને તો, અને થોડો સોફ્ટ હોય એકદમ, આમ થોડોક જામેલો એવું ના હોય. મજા આ જાય આ ખાવાની, મજા આવે. અને આ પહેલું એવું લોકેશન જોયું જ્યાં તમને ફ્રૂટ આઈસ્ક્રીમની સેન્ડવિચ, કોકો અને આ સલડીનો પ્રખ્યાત આઈસ્ક્રીમ, આ બધી વસ્તુઓ એક જગ્યાએ તમને મળશે. વાહ ભાઈ, આના ઉપરથી મને એવું માનવામાં આવે છે કે બંને ભાઈઓ આઈસ્ક્રીમના શોખીન લાગો. અને આ જે ગોટાળો એકચ્યુઅલમાં સલડીની પ્રખ્યાત આઈટમ છે નહીં? હા, કોઠી આઈસ્ક્રીમમાં ગોટાળો તો હોય જ. હા. આની અંદર માવો નાખ્યો હોય કે શું? ખાબડી હોય. ખાબડી ને? ખાબડી. હવે ખાબડી વિશે કદાચ કોકને આઈડિયા ન હોય કહી દઉં, દૂધમાંથી બનતી એક મીઠાઈ છે જેના ઘણા લોકો એને મીઠો માવો કહે, મીઠો માવો ઘણા લોકો. એ થાબડી એમાં નાખેલી છે ને દાણા દાણા દેખાય છે ને એ ફ્લેવર આવે છે. એટલે મેં એ ભાઈને પૂછ્યું એના મોઢે, બ્રાઉન શેડ જે દેખાય છે ને એ થાબડી છે. ખબર નહીં કેમેરામાં ક્લિયર આવ્યું છે કે નહીં, પણ સુપર છે. આની અંદર ડ્રાયફ્રૂટ નાખેલું છે. આ બંને ફ્લેવર એની રીતે પરફેક્ટ છે, બહુ મસ્ત છે. અને આનંદભાઈ, આપણે પબ્લિક માટે ખુશખબરી બી છે. તમારા વિડીયો જોઈને કોઈ આવે ને તમને આપણે 10% ડિસ્કાઉન્ટ પણ આપીએ છીએ. વાહ રે વાહ. હા, અને ફ્રૂટ આઈસ્ક્રીમમાં તો આપણે હરેકને આપીએ જ છીએ, પણ બીજી કોઈ પણ આઈટમ છે ને મેનુમાં એમને ઓનલાઈન તમારો વિડીયો જોઈને કોઈ આવશે ને તમને 10% ડિસ્કાઉન્ટ આપીએ. ઓકે, બિલ ઉપર ને? હા, બિલ ઉપર. ઓકે. અને એક આ ખુશખબરી સારી છે ને સાથે સાથે અહીંનું એમ્બિયન્સ છે ને એ સારું છે. તમે કોઈ ફેમિલી જોડે આવવા માંગતા હોય તો તમને વધારે મજા આવશે. અને લોટ્સ ઓફ ઓપ્શન છે. ગરમીના સમયે આવું તમારે ખાવું પીવું હોય તો કોકો છે, કોઠી આઈસ્ક્રીમ ભાઈ અહીંયા અવેલેબલ કરાવી દીધો સલડીનો. સાથે સાથે ફ્રૂટ આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ રિલેટેડ સેન્ડવિચ છે. બાકી છોકરાઓને કાંઈ ખાવું હોય તો ફાસ્ટ ફૂડ ને બધું છે, થીક શેક છે ને બધી વસ્તુઓ છે. માહિતી જો પસંદ આવી હોય ને તો આ માહિતીને વધુમાં વધુ શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.